लोकसभा ચૂંટણી પહેલા મોટો ફટકો પડી શકે છે, ધારાસભ્ય તેમના પદેથી રાજીનામું આપી શકે છે, શું વધુ વિગતો? जी, विधानसभा अध्यक्ष शंकर चौधरी थोड़ा समय पहला ज विधानसभा परिसर नी अंदर पहुंचा है और थोड़ा समय में ज भूपत भायाणी पण अहीं पहुंची रहा है। ते प्रकारनी तेमनी साथेनी रहेला जे लोको छे तेमनी जोड़े वातचीत थई छे, ते प्रकारनुं अनुमान लगावाई रह्युं छे। अलबत्त भूपत भायाणीनो आज वहेली सवारथी ज फोन जे छे ते स्विच ऑफ आवी रह्यो छे, पण विधानसभा अध्यक्ष थोड़ा समय पहला विधानसभा परिसर नी अंदर पहुंचा अने हवे विसावदरना आम आदमी पार्टीना हालना उम्मीदवार धारासभ्य भूपत भायाणी जे छे ते थोड़ा समय में विधानसभा खाते पहुंचशे अने विधानसभा अध्यक्ष ने पोतानुं राजीनामुं जे छे ते सुप्रत करशे। त्यारबाद हजी सुधी ए प्रकारनो ऑफिशियल कोई समय नथी आव्यो के तेओ भाजपमां जोड़ाई रह्या छे के नथी जोड़ाई रह्या। भूपत भायाणी साथे पण वातचीत करवानो प्रयत्न करीशुं के तेमनुं आ मुद्दे शुं कहेवुं छे, परंतु ए वात स्पष्ट छे के बीजी बे थी त्रण वखत जे प्रकारे पाछला समयनी अंदर गुजरातनी अंदर बाय इलेक्शननुं वातावरण सर्जायुं हतुं, तेवुं फरी एक वार पेटा चूंटणी जे छे तो गुजरातनी अंदर विसावदर माटेनी आवशे। परंतु एक माहिती ए पण मळी रही छे के जो तेवो राजीनामुं आपे छे अने त्यारबाद बाय इलेक्शननी स्थिति ऊभी थाय छे, नियम ए प्रकारनो छे के कोईपण खंडित विधानसभानी अंदर कोईपण सीट जे छे ते खाली पड़ती होय छे तो त्यां 6 महीनानी अंदर एटले के वधुमां वधु 6 महीना सुधी ते सीट खाली राखी शकाय छे, परंतु 6 महीनानी अंदर त्यां पेटा चूंटणी एटले के बाय इलेक्शन जे छे ते करावुं जरूरी बनतुं होय छे। गुजरातनी आ पेटा चूंटणी संभवित रीते लोकसभा इलेक्शन साथे ज आवी शके छे, कारण के आगामी 6 महीनानी अंदर लोकसभा इलेक्शन पण छे, जेथी ए पण कयास एक लगावाई रह्यो छे के विसावदर पेटा चूंटणी लोकसभा इलेक्शन साथे ज थशे अने तेनी साथे ज विसावदरनी जनता जे छे ते धारासभ्यनुं मतदान पण करशे अने सांसदनुं मतदान पण करशे। आ उपरांत पण एक रसप्रद बाबत ए छे के गुजरात विधानसभानो ए प्रकारनो इतिहास रह्यो छे के विधानसभा हमेशाथी ज खंडित रही छे, एटले के 182 बेठकोनी आ विधानसभा पूर्ण स्वरूपमां क्यारे पण जोवा नहोती मळती। कोई एक सभ्य राजीनामुं आपी देतुं हतुं अथवा तो कोई सभ्य जे छे तेनो मृत्यु थवाना कारणे पण घणा किस्साओनी अंदर विधानसभा खंडित थयेली जोवा मळी छे, परंतु आ विधानसभा पहली एवी विधानसभा हती के 182 बैठकों साथेनी आ विधानसभा अत्यार सुधी चालती हती अने विधानसभा खंडित नहोती थई, परंतु आजे फरी एक वार जे पाछली परंपरा छे तेनुं पुनरावर्तन थयुं छे अने विधानसभा फरी एक वार खंडित थवा जई रही छे ने आगामी 6 महीना सुधी 182 बैठकनी आ विधानसभा 181 बैठक साथेनी रहेशे, एटले के खंडित विधानसभा रहेशे ने आगामी लोकसभा चूंटणी ज्यारे हशे त्यारे ज पेटा चूंटणी विसावदर माटेनी पण योजाशे, ते प्रकारनो पण एक कयास एक प्रकारनो अनुमान जे छे ते हाल लगावाई रह्यो छे। जी निकुंज, भूपत भायाणीनुं एक निवेदन पण सामे आव्युं छे जेमां ते कहेता संभळाई रह्या छे के भाजप मारुं मूळ गोत्र छे एटले आम आदमी पार्टीमांथी राजीनामुं आपी अने ते केसरिया करे तेवी केटली शक्यता? જી જરૂરથી આ પ્રકારની સ્થિતિ નિર્માણ પામી શકે છે અને ફરી એકવાર પોતાના ઘરની અંદર તેમની ઘર વાપસી થાય તેવી પૂરી શક્યતા છે। થોડી ચહલપહલ થઈ રહી છે, ભૂપત ભાયાણી છે તેમની સાથે વાત કરવા, ભૂપત ભાયાણી છે અને તે પહોંચી ચૂક્યા છે રાજીનામું આપવા માટે, સીધા તેમની સાથે વાત કરીશું। ભૂપતભાઈ આવો, બહાર આવો, પેલા મને મળી તો લેવા દો, ઘણા બધા કારણો છે, ઘણા બધા, હું રાષ્ટ્રવાદી માણસ છું અને રાષ્ટ્રના હિતમાં કામ કરવા માટે મારે આમ આદમી પાર્ટી યોગ્ય પ્લેટફોર્મ નહોતું, જેથી કરીને મેં મારી જનતાને પૂછી મારા કાર્યકર્તાઓને પૂછીને નિર્ણય કરેલો છે, તો હું મારું કામ પતાવીને આપને મળું છું થોડી વારમાં। પછી કેમ ખ્યાલ આવ્યો 2022 ચૂંટણી જીત્યા પછી કેમ ખબર પડી કે ભાજપ રાષ્ટ્રવાદી છે, આપ નથી? એ તો દેશની જનતા જાણે છે ને, હું જાણું છું, આપ જાણો છો એવું નથી,
કઈ પાર્ટી રાષ્ટ્રવાદી છે અને કઈ પાર્ટી રાષ્ટ્રવાદી નથી એ તો દેશની જનતા જાણે છે. ભૂપતભાઈ, એક વર્ષમાં એવું તો શું થયું કે આપે આપ છોડવી પડી? હું વાત તો કરું છું આપને, મેં સ્પષ્ટ કીધું કે હું રાષ્ટ્રવાદી વ્યક્તિ છું, મારે જનતાના કામ કરવા છે, મારા વિસ્તારના કામ કરવા છે, મને યોગ્ય પ્લેટફોર્મ ન લઈ ગયું તો બિલકુલ નહીં, બિલકુલ નહીં. યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો થતા હોય, રાજકીય નિર્ણયો આપ સૌ સમજી શકો છો, તો યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કરવાના હોય છે. ભાજપનો જ કાર્યકર્તા હતો ને. હા જી, હેલો, હાજી હાજી, હા હા, ઉપરથી ફોન આવ્યો કોઈનો અને હવે ભૂપતભાઈ જે છે તેમને ચાલતી પકડી છે ને, હવે તેઓ વિધાનસભા અધ્યક્ષ સમક્ષ રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. થોડા સમયમાં તેઓ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપશે. ભૂપત ભાયાણી, તો ભૂપત ભાયાણી રાજીનામું આપવા માટે પહોંચી ગયા છે. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપશે. આ સાથે જ તેમણે વાત કરી, તેમણે જણાવ્યું કે તે રાષ્ટ્રવાદી વ્યક્તિ છે અને તેમણે દેશની સેવા કરવી છે, દેશ માટે કામ કરવું છે અને આમ આદમી પાર્ટી તે યોગ્ય પ્લેટફોર્મ ન હતું, તે માટે તેઓ રાજીનામું આપી રહ્યા છે. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે અને આ પહેલા તેમણે અમારા સંવાદદાતા સાથે વાતચીત કરી અને તેમણે જણાવ્યું કે આમ આદમી પાર્ટી એ યોગ્ય પ્લેટફોર્મ ન હતું અને તે માટે તેઓ પક્ષ છોડી રહ્યા છે અને તેમના પદેથી રાજીનામું આપી રહ્યા છે. તો લોકસભા ચૂંટણી પહેલા આપને મોટો ફટકો, ભૂપત ભાયાણી રાજીનામું આપી રહ્યા છે, પોતાનું પદ છોડી રહ્યા છે. કોણ છે ભૂપત ભાયાણી? 2022 વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી જીત્યા હતા ભૂપત ભાયાણી. તેઓ વિસાવદરના ધારાસભ્ય છે. 2022માં ચૂંટણી જીતીને તેઓ જાયન્ટ કિલર બન્યા હતા અને આમ આદમી પાર્ટીમાં હાલ તેઓ પોતાના પદ પર હતા અને તેઓ રાજીનામું આપવા માટે પહોંચી રહ્યા છે. સરપંચથી ધારાસભ્ય સુધીની તેમની રાજકીય સફર રહી છે. આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય તરીકે તેઓ અત્યાર સુધી કાર્ય કરી રહ્યા હતા. લેઉઆ પાટીદાર સમાજમાંથી આવે છે ભાયાણી. તો અગાઉ પણ તેમનું એક નિવેદન સામે આવ્યું હતું જેમાં તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી તેમનું મૂળ ગોત્ર છે. ભૂપત ભાયાણી કહેતા સંભળાઈ રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી તેમનું મૂળ ગોત્ર છે, એટલે એવી પણ અત્યારે અટકળોએ જોર પકડ્યું છે કે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને તે કેસરિયા કરી શકે છે, ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે ભૂપત ભાયાણી. હાલ તો તેઓ રાજીનામું આપવા માટે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે પહોંચી ગયા છે અને રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. આ દરમિયાન તેમણે વાતચીત કરતા કહ્યું કે તેઓ રાષ્ટ્રવાદી વ્યક્તિ છે. ભૂપત ભાયાણીએ કહ્યું કે તેઓ પોતે રાષ્ટ્રની સેવા કરવા માંગે છે અને આ કાર્ય કરવા માટે આમ આદમી પાર્ટી એ યોગ્ય પ્લેટફોર્મ ન હતું, તેના કારણે તેઓ રાજીનામું આપવા માટે જઈ રહ્યા છે. કોણ છે ભૂપત ભાયાણી? તેઓ વિસાવદરના ધારાસભ્ય છે. આમ આદમી પાર્ટીમાં અત્યાર સુધી કાર્ય કરી રહ્યા હતા, સાથે જ તેઓ ખેડૂત અગ્રણી પણ છે ભૂપત ભાયાણી. તો ભૂપત ભાયાણી આપના વિસાવદરના ધારાસભ્ય છે અને આ પદેથી તેઓ રાજીનામું આપવા માટે આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે પહોંચી ગયા છે. તો આપથી છેડો ફાડી ભૂપત ભાયાણી રાજીનામું આપવા માટે પહોંચી ગયા છે. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટી છોડવા માટેનું કારણ જણાવ્યું અને તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટી એ યોગ્ય પ્લેટફોર્મ નથી કાર્ય કરવા માટે અને તેને લઈને તેઓ રાજીનામું આપી રહ્યા છે. તો ભૂપત ભાયાણી કહ્યું કે તેઓ પોતે રાષ્ટ્રવાદી છે, જનતાની સેવા કરવા માંગે છે અને આ માટે જ તેઓ આ પદેથી રાજીનામું આપી રહ્યા છે. હું રાષ્ટ્રવાદી છું અને જનતાના કામ કરવા માટે આવ્યું છું, તેમ ભૂપત ભાયાણી કહ્યું. યોગ્ય પ્લેટફોર્મ ન લાગ્યું એટલે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છે, આપમાંથી રાજીનામું આપી રહ્યા છે. કઈ રાષ્ટ્રવાદી પાર્ટી છે તે દેશ જાણે છે,
તેમ ભૂપત ભાયાણીએ કહ્યું છે. યોગ્ય સમય યોગ્ય રાજકીય નિર્ણય કરો તેમ તેમણે કહ્યું. તો રાજીનામું આપતા પહેલા તેમણે વાતચીત કરી અને આ વાત તેમણે કહી, હું ભાજપનો જ કાર્યકર્તા હતો તેમ તેમણે કહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સંકેતો મળી રહ્યા છે કે તે આપમાંથી રાજીનામું આપી અને કેસરિયા ધારણ કરી શકે છે. સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ભૂપત ભાયાણીએ વાતચીત કરતા કહ્યું કે યોગ્ય પ્લેટફોર્મ ન લાગ્યું એટલે તેઓ રાજીનામું આપી રહ્યા છે, શું કહેશો? શ્રી ભૂપત ભાયાણી જે છે તે હાલ વિધાનસભાના અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચી ચૂક્યા છે ને. આપ જોવો છો તે પ્રકારે હવે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં ભૂપત ભાયાણી વિધાનસભા અધ્યક્ષને રાજીનામું સુપ્રત કરશે. વિધાનસભા અધ્યક્ષ પણ હાજર છે. વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી પણ અત્યારે અહીં હાજર છે. જે પ્રકારે પહેલાં કહ્યું હતું તે પ્રકારે ભરત બોગરા વિધાનસભાના ભાજપ પક્ષના ઉપાધ્યક્ષ છે, તે પણ અત્યારે તેમની હાજર છે અને રાજીનામાનું જે પત્ર છે તે ભૂપત ભાયાણીને વિધાનસભા અધ્યક્ષને સોંપી દીધો છે અને તેઓ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નથી રહ્યા. તેઓ હવે વિધાનસભાના સભ્ય પણ નથી રહ્યા અને તેમને આ રાજીનામું વિધાનસભા અધ્યક્ષને તેઓ હવે સોંપી રહ્યા છે. જે પ્રકારે ભૂપત ભાયાણી સાથેની વાતચીત થઈ તેમાં તેમણે કહ્યું કે પોતે રાષ્ટ્રવાદી છે, પરંતુ આ પોતે રાષ્ટ્રવાદી હોવાનો ખ્યાલ તેમને મોડો મોડો કેમ આવ્યો તે પ્રશ્નનો તેમની પાસે કોઈ જવાબ ન હતો. તેઓ ભાજપની અંદર જોડાશે કે નહીં તે સવાલ પણ તેમની સાથે કરવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે હું ભાજપમાં જ પહેલા હતો અને હવે ભાજપમાં સંભવિત રીતે જઈ શકે છે. અબ તમે અત્યારે હાલ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે તેઓ હવે વિધિવત રીતે ભૂપત ભાયાણી વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું સુપ્રત કરી રહ્યા છે, પોતાનું રાજીનામું આપી રહ્યા છે. હવે તેઓ વિધાનસભાના સભ્ય પણ નથી અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય પણ નથી. ગુજરાત વિધાનસભાની 182 બેઠકો જે છે તે પૈકીની હવે માત્ર 182 પૈકીની 181 બેઠક જ રહી છે અને હવે ફરી એકવાર વિધાનસભા ખંડિત થઈ છે. વિધાનસભા જે પૂર્ણ વિધાનસભા હતી તે હવે વિધાનસભા ખંડિત વિધાનસભા જે છે તે બની છે. ભૂપત ભાયાણી સાથે હવે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેઓ હવે મીડિયા સમક્ષ આવશે અને વાતચીત કરશે કે શું કારણ, કેમ તેમને પાર્ટી છોડવી પડી અને આખરે આખરે છેલ્લે છેલ્લે કેમ તેમને એ બ્રહ્મજ્ઞાન આવ્યું કે પાર્ટી જે છે તે તેમના માટે રાષ્ટ્રવાદી નથી પરંતુ અન્ય પાર્ટી જે છે તે રાષ્ટ્રવાદી છે. ભૂપત ભાયાણી હાલ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપી રહ્યા છે અને થોડા સમયમાં તેઓ બહાર નીકળશે, ત્યારબાદ તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું, પ્રયત્ન કરીશું. પરંતુ હવે વિધાનસભા ના તેઓ સભ્ય નથી. વિધાનસભા અધ્યક્ષ તેમનું રાજીનામું સ્વીકાર્યું છે. સીધા ભૂપત ભાયાણી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. મારી સાથે જ રાખ્યો છે એ નિરાતે ગોઠવી દો નિરાતે. તો ભૂપત ભાયાણીએ પોતાના પદેથી રાજીનામું આપ્યું છે. તેમણે વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું સોંપ્યું અને હવે તેઓ
વિધાનસભાના સભ્ય પણ નથી અને વિસાવદરના ધારાસભ્ય પણ નથી. રાજીનામું આપવા માટે પહોંચ્યા ત્યારે તેમણે વાતચીત કરતા જણાવ્યું કે તે પોતે રાષ્ટ્રવાદી વ્યક્તિ છે અને રાષ્ટ્ર સેવા કરવા માટે તેઓ આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી એ યોગ્ય પ્લેટફોર્મ નથી, તેથી તેઓ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવા માંગે છે તેમ તેમણે કહ્યું હતું. તો આ સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટી વિશે જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે હું ભાજપનો જ કાર્યકર્તા હતો. ક્યાંક ને ક્યાંક તેમણે સંકેતો આપ્યા છે કે તે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે તેવી પ્રબળ શક્યતાઓ છે. તેમના નિવેદનથી આ શક્યતાઓ સામે આવી રહી છે. તો તેમણે વિધાનસભાના અધ્યક્ષને પોતાનું રાજીનામું સોંપ્યું અને હવે તેઓ વિસાવદરના ધારાસભ્ય નથી રહ્યા. તેમણે આપથી પોતાનો છેડો ફાડી દીધો છે અને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ શકે છે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ અગાઉ પણ તેમણે એક નિવેદન આપ્યું હતું જે અત્યારે સામે આવી રહ્યું છે અને તેમાં તેમણે કહ્યું હતું કે તેઓ ભારતીય જનતા પાર્ટી ભાજપ તેમનું મૂળ ગોત્ર છે એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં તે ફરીથી જઈ શકે છે તેવી શક્યતાઓ છે. તો ભૂપત ભાયાણીએ આપમાંથી છેડો ફાડ્યો, આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને પોતાનું પદ છોડ્યું. આ માટે તેઓએ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું સોંપ્યું અને તેમણે પોતાનું પદ છોડવા માટેનું કારણ જણાવતા કહ્યું કે આમ આદમી પાર્ટી એ યોગ્ય પ્લેટફોર્મ નથી કામ કરવા માટે અને તેથી જ તેઓ પોતાનું પદ છોડી રહ્યા છે. રાજકારણમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પોતાનું પદ છોડ્યું, પોતાના પદેથી રાજીનામું આપ્યું. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, આપથી છેડો ફાડ્યો, લોકસભા ચૂંટણી પહેલા આપને મોટો ફટકો પડ્યો છે. આમ આદમી પાર્ટીને મોટો ફટકો, ભૂપત ભાયાણીએ આપથી પોતાનો છેડો ફાડ્યો. તો ભૂપત ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સાથે જ રાજીનામું આપવા માટે જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે તેમણે કહ્યું કે તેઓ રાષ્ટ્રવાદી વ્યક્તિ છે અને કામ કરવા માટે યોગ્ય પ્લેટફોર્મ ન હોવાથી તેમણે આમ આદમી પાર્ટી છોડી છે. તો આપ છોડવાનું કારણ તેમણે જણાવ્યું કે આપ એ યોગ્ય પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટી માટે જ્યારે તેમણે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે પણ તેમણે કહ્યું કે હું મૂળ ભાજપનો જ વ્યક્તિ છું એટલે ફરીથી એકવાર તે કેસરિયા કરી શકે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. તો લોક મેં આપને થોડી વાર પહેલા પણ કીધું હતું અને અત્યારે પણ કહું છું કે હું રાષ્ટ્રવાદી વ્યક્તિ છું, વિકાસને માનવા વાળો વ્યક્તિ છું, જનતાની સેવા કરવા વાળો વ્યક્તિ છું. મને આમ આદમી પાર્ટીમાં આ પ્લેટફોર્મ યોગ્ય રીતે મળી શકે એવું મને નહોતું લાગતું, જેથી કરીને મેં આજે વિધાનસભાના સભ્ય પદેથી રાજીનામું આપેલું. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે કે? હાજી, મેં આમ આદમી પાર્ટીના સભ્ય પદેથી પણ રાજીનામું. ભાજપમાં ક્યારે જોડાવાની ભૂપતભાઈ વાત છે, ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે જોડાશો? આવનારા દિવસોમાં તમને બધું હું કહીશ અને આપને બધી જાણકારી જોડાવાના જોઈએ. એક વાત કોન્ફર્મ કરો ભૂપતભાઈ, તમે ભાજપમાં જોડાશો કે નહીં જોડાવો? હા કે ના? હું ભાજપનો જ કાર્યકર્તા હતો, જીવન પર્યંત મેં ભાજપાનું કામ કરેલું છે અને ભાજપામાં મેં 22 વર્ષ જેટલો સમય વિતાવેલો છે, ખૂબ કામ કરેલું છે. ભાજપે તો તમને કાઢી મૂક્યા હતા, સસ્પેન્ડ કર્યા? બિલકુલ નહીં, બિલકુલ નહીં. મને ભાજપે સસ્પેન્ડ ક્યારેય નથી કર્યો, ક્યારેય કાઢી નથી મૂક્યો. સરપંચ પદે હતા ત્યારે? સરપંચનું જે પદ છે એ કોઈ પાર્ટીનું પદ નથી હોતું, એ બંધારણીય પદ છે. લોકશાહીમાં આપની જાણકારી માટે સરપંચનું જે પદ છે એ બંધારણીય પદ છે અને સ્થાનિક સ્વરાજ્યનું પદ છે, એ કોઈ પાર્ટીનું પદ નથી હોતું. બિલકુલ નહીં, ભાજપે મને ક્યારે સસ્પેન્ડ કરેલું નથી. આપની પાસે કદાચ યોગ્ય જાણકારી નથી. ચૂંટાયા પછી અગાઉ પણ તમે ક્યાંક ને ક્યાંક ભાજપમાં આવશો એ પ્રકારની વાત વહેતી થઈ હતી, એ વખતે કેમ નતા આવ્યા? એ વખતે પરિસ્થિતિ જુદી હતી અને આજે પરિસ્થિતિ જુદી છે. આજે શું પરિસ્થિતિ? આજે શું પરિસ્થિતિ બદલાઈ છે? મેં કીધું ને કે ભૂપતભાઈ પોતાના
વિસ્તાર માટે સાચું બોલ્યા અને પોતાની માટે સાચું બોલ્યા. ક્યારે પણ મેં મીડિયાના મિત્રોને આપ સર્વને કીધેલું હતું કે હું મારી જનતા પાસે જાઉં છું, મારી જનતાના કેવાથી, મારા કાર્યકર્તાઓને કેવાથી હું નિર્ણય કરીશ. ત્યારે પણ મેં આપને કીધું બધાને બધું ખબર હતી, બધાને બધી ખબર હતી. ઇલેક્શન આવશે ત્યારે ભાજપમાં જોડાઈને ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડશો કે નહીં લડો? મારે ચૂંટણી લડવી કે ન લડવી એ નક્કી મારે ન કરવાનું હોય, મારા કાર્યકર્તાઓ નક્કી કરવાનું હોય, અને જે પાર્ટીમાં હું જોઈન્ટ થાવ તો એના મોવડી મંડળે નક્કી કરવાનું, વ્યક્તિગત મારે નક્કી ના કરવાનું. તમે પાર્ટી નક્કી કરી છે કયા પાર્ટીમાં જોઈન્ટ થવાના છો? હા હા, ભાજપામાં જવાનો છું. લોકશાહીમાં દબાણ કોઈ પણ પ્રકારનું કોઈ વ્યક્તિ ઉપર હોતું જ નથી, એનું નામ જ લોકશાહી. ભૂપતભાઈ, જે રાષ્ટ્રવાદી પાર્ટીમાં આપ જોડાવાની વાત કરી રહ્યા છો, થોડા સમય પહેલા સુરતની એક ઘટના બની હતી અને એ જ વિડીયો, સુરતનો વિડીયો જે છે તે ભાજપના કાર્યકર્તાઓએ વાયરલ કર્યો હતો અને ભાજપના નેતાઓએ ખૂબ તમારા પર માછલા ધોયા હતા અને ખૂબ તમને અપશબ્દ કહ્યા હતા. એ જ પાર્ટીમાં હવે જોડાશો? એ તદ્દન પાયાવિહોણી વાત હતી. એ વાતમાં બિલકુલ તથ્ય નહોતું. જે એંગલથી એવું બધું બતાવવામાં આવેલ હતું એ તથ્યથી બિલકુલ વેગળું હતું. એટલે એ બાબતમાં હું આપને કશું કહેવા માંગતો નથી. બિલકુલ મારી ઉપર કોઈ કાદવ ઉછાળ્યો નથી. રાજનીતિમાં તો એવું બધું બનતું હોય છે. બિલકુલ નહીં, નાક દબાવવાનો કોઈ પ્રશ્ન જ નથી, લોકશાહી છે. તમને તમારી રીતે કરવાનો અધિકાર છે, પણ તમારા શબ્દો હતા કે હું આ પાર્ટી જોડે દ્રોહ ક્યારે નહીં કરું જે પાર્ટીમાંથી હું જીત્યો છું. આ પોતાના શબ્દો પરથી બદલવું બી રાજનીતિ છે? આપને કીધું કે આમ આદમી પાર્ટી મારા માટે જનતાની સેવા કરવા માટે, રાષ્ટ્રની સેવા કરવા માટે યોગ્ય પ્લેટફોર્મ નહોતું. અમારી ટીમ કે જે રાષ્ટ્રીય ટીમ ગુજરાતમાં પાર્ટીને જે પ્રોટેક્શન આપવું જોઈએ, ઓથ આપવો જોઈએ, એ ન મળી શકતો હોય, રાષ્ટ્રવાદી વ્યક્તિ હોય કોઈ પણ, તો લાંબો સમય પાર્ટીમાં કાઢી ન શકે, આપ સમજી શકો છો. એટલા માટે મેં રાજીનામું આપવાનો નિર્ણય કરેલો. તમે રાજીનામું આપવાની વાત કરી છે, શું આપના બીજા ધારાસભ્યો પણ રાષ્ટ્રવાદી વિચારધારાથી રાજીનામું આપી શકે છે? એ એમનો પ્રશ્ન છે, એ એમનો પ્રશ્ન છે. તમારી સાથે કોઈ ચર્ચા વિચાર? બિલકુલ નહીં, મારે કોઈ સાથે સંપર્ક થયો નથી, કોઈનો મેં સંપર્ક કર્યો નથી. ભૂપતભાઈ, કોઈ પણ પાર્ટી છોડતા હોય, કોઈ જોઈન કરતા હોય, કંઈક ને કંઈક લાભ હોય. ભૂપતભાઈ શું લાભ લીધો? બિલકુલ મારે કોઈ લાભની જરૂર નથી, હું એવો સ્વાર્થી માણસ નથી. હું મારી જનતાની સેવા કરવા માંગુ છું. મારો વિસ્તાર પછાત વિસ્તાર છે, મારો વિસ્તાર ખેડૂતોનો વિસ્તાર છે, શ્રમિકોનો વિસ્તાર છે. ચૂંટણી માટે મુહૂર્તો નક્કી કરે ભાજપ તો લડવા તૈયાર ખરા તમારે? એ મારા પ્રદેશ મોવડી મંડળે નક્કી કરવાનું, મારે નક્કી નથી કરવાનું. હું ચૂંટણી લડવાનો છું એવું હું સ્પષ્ટ કહેતો નથી. ચૂંટણી લડવી કે ન લડવી, તમે લોકશાહીમાં બધું બનતું હોય છે. હું ચૂંટણી લડવાનો છું કે નથી લડવાનો હું અત્યારથી ન કહી શકું. તમારી પોતાની ઈચ્છા ખરી, કેમ કે વિસાવદનમાં તમે એક વર્ષ કામ કર્યું છે. જી, પોતાની ઈચ્છા ખરી? નહીં નહીં, મારી ઈચ્છા નથી, પણ મોવડી મંડળ નો આદેશ થશે તો હું સ્વીકારીશ. ભૂપતભાઈ, અરવિંદ કેજરીવાલ ને તમે જાણ કરેલી રાજીનામું આપતા પહેલા? જાણ થઈ ગઈ. ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ફટકો. વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પોતાના પદેથી રાજીનામું આપ્યું, સાથે જ તેમણે એવા સંકેતો આપ્યા છે કે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, કેસરિયા ધારણ કરી શકે છે. જ્યારે તેમને પ્રશ્ન કરવામાં આવ્યો કે ભારતીય જનતા પાર્ટીમાંથી આ અગાઉ પણ તેમને નીકાળવામાં આવ્યા હતા, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, આ વાતને તેમણે નકારી કાઢી હતી અને તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ તેમને નીકાળ્યા ન હતા. નરેન્દ્ર મોદી જી કે નેતૃત્વ મેં દેશ કી શાન પૂરે વિશ્વ મેં બડી હૈ ઓર હિન્દી છે ભાઈ ભારત માતા કો.
तो एक वर्ष बाद आम आदमी पार्टी में कार्य कर्या बाद पोताना पदे थी राजीनामु आप्यु छे। विसावदरना धारासभ्य भूपत भायाणे पोतानु पद छोड्यू, आ माटे तेओए विधानसभाना अध्यक्षने पोतानु राजीनामु सौंप्यू। तो हवे तेओ सभ्य रह्या नथी, साथे ज तेओ धारासभ्य पण रह्या नथी। विसावदरना पदे थी तेमणे राजीनामु आप्यु छे, आम आदमी पार्टीमांथी पोतानो छेड़ो पाड्यो छे। साथे ज तेमणे वात करता कह्युं के तेओ पोते राष्ट्रवादी व्यक्ति छे, राष्ट्रनी सेवा करवा मांगे छे, लोकोनी सेवा करवा मांगे छे। अने आप छोड़वानुं कारण छे के आप ए योग्य प्लेटफॉर्म नथी, काम करवा माटे आम आदमी पार्टी ए योग्य प्लेटफॉर्म नथी।